હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, નવી રેસિપી, નવી વાતો, નવી ટિપ્સ. આજે ફ્રેન્ડ્સ સામા પાચમની હું થાળી તૈયાર કરી રહી છું. આવતીકાલે ગણેશ ચતુર્થી, પરમ દિવસે સામા પાચમ આવશે. આખા વર્ષ દરમિયાન આપણાથી જે કોઈ પણ ભૂલચૂક થઈ હોય એની માફી માંગવા માટે આપણે આ વ્રત કરતા હોય છે અને દરેક લેડીઝ કરતી હોય છે. પણ સામામાં ઘણીવાર છે ને ઘણી કાકર આવે છે. એની જગ્યાએ મેં આ છડિયા વગરના ચોખા લઈને આ રેસિપી બનાવી છે, કારણ કે ઘણા ઘરમાં મોરૈયો નથી ખાતા. તો આ રેસીપી એવી છે ને કે જે બધા જ ખાઈ શકશે. તો એના માટે મેં પનીરની ખીર, ઢોસા અને શાક બનાવ્યું છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, ઢોસા બનાવવા માટે મેં આ છડિયા વગરના જે ચોખા આવે છે સામા પાચમ પર ખવાય એ જ મેં લીધા છે. 100 ગ્રામ ચોખા લઈને મેં 4 કલાક માટે પલાળી રાખ્યા હતા. 4 કલાક પછી એને આપણે જેમ ઢોસાનું ખીરું ગ્રાઇન્ડ કરીએ ને એ રીતે હું દહીં નાખીને એને ગ્રાઇન્ડ કરી નાખીશ. પરફેક્ટ તમારે ઢોસાનું બેટર બનાવતા હોય એવું જ પીસવાનું છે. જો એકદમ કમ્પ્લીટ છે ને, બસ આવું જ બેટર તમારે બનાવી દેવાનું છે. આ થોડું દહીં નાખીને મેં વલોવીને નાખ્યું છે વધારાનું. હવે એને 2 મિનિટ માટે તમારે બરાબર હલાવી લેવાનું છે અને પછી એને ઢાંકી અને 3 થી 4 કલાક માટે રહેવા દેવાનું છે. મારે ગેસ્ટ આવી ગયા, થોડી વાર લાગી હતી, પણ 3 કલાક બસ. હવે 3 કલાક પછી તો એમાં આપણે પહેલાં વઘાર કરીશું. તો એમાં મેં આ ઘી અને એમાં જીરું, લીમડાના પાન અને લીલા મરચાંનો મેં વઘાર આપી અને એને ખીરામાં નાખ્યો છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને બરોબર હલાવી દીધું છે ફ્રેન્ડ્સ. અને એકદમ સરસ ઢોસાનું બેટર આપણે કેવું રેડી કરીએ, જો એકદમ આવું બેટર તમારે રેડી કરી દેવાનું છે. બસ હવે એને 5-10 મિનિટ સાઈડ ઉપર રાખો. ત્યાં સુધી આપણે ખીરની તૈયારી કરીએ. તો ખીર માટે મેં એક પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું ઘી નાખી અને આ નટ્સ જે તમને ગમતા હોય એ એમાં થોડા તળી લેવાના છે અને એને કાઢી લેવાના છે. સેમ પેનમાં તમારે દૂધ ઉમેરી દેવાનું છે અને દૂધને એક ઉભરો આવી જાય ને એટલે તમારે એમાં 4 ટેબલસ્પૂન અથવા તો 50 ગ્રામ જેટલી ખાંડ લેવાની છે, કારણ કે આ દૂધ 500 ml છે. અને એને 10 મિનિટ સુધી ધીરા તાપે ઉકળવા દેવાનું છે. હવે 10 મિનિટ થઈ જાય ને એટલે આ બદામ મિક્સ પાવડર અથવા તો મિલ્ક પાવડર, આ 100 ગ્રામ મેં પનીર છીણ્યું છે એમાં એ પાવડર તમારે ઉમેરી અને બધું જ બરાબર મિક્સ કરી દેવાનું છે. અને 10 મિનિટ દૂધ ઉકળીને ઘાટું થઈ જાય ને પછી એમાં તમારે આ પનીર ઉમેરી દેવાનું છે. પનીર ઉમેરી અને બરાબર હલાવી લેવાનું છે અને પછી તમારે એને 3 થી 4 મિનિટ ધીરા તાપે ઉકળવા દેવાનું છે. એ થઈ જાય એટલે એમાં આપણે ઇલાયચી પાવડર, પછી આ તાંતળા સેફ્રોનના અને નટ્સ નાખી અને હલાવી લઈશું. જો આપણી એકદમ ખીર સરસ તૈયાર થઈ. હવે આપણે સબ્જી બનાવીશું. તો સબ્જી માટે મેં આ ગલકા લીધા છે. 250 ગ્રામ ગલકાને મેં ધોઈને સમારી દીધા. હવે ઘીનું વઘાર મૂકીશું. ઘી, જીરું, લીમડો અને લીલા મરચાં. આ આખી થાળીમાં આપણે ક્યાંય તેલનો ઉપયોગ નથી કરતા, કારણ કે ઘણા ઘરમાં તેલ નથી ખવાતું. તો ઘીમાં જ આપણે આખી થાળી બનાવી રહ્યા છે. એટલે જો તમારા ઘરે તેલ ખવાતું હોય તો તમે તેલ પણ યુઝ કરી શકો છો. બસ શાકને વઘારી અને ધીરા તાપે ચડવા દેવાનું છે. આ શાકને ચડતા વાર નથી લાગતી, ફટાફટ બની જશે. હવે એ ચડે છે ને ત્યાં સુધી આપણે એક અડધી વાટકી દહીં લઈએ. દહીંમાં સહેજ પાણી ઉમેરી અને મેં ઢીલું કરી દીધું છે. એમાં ખાંડ, લાલ મરચું અને ધાણા જીરું, બસ બીજો કોઈ મસાલો નાખવાનો નથી, કારણ કે આપણે સામા પાચમમાં બધા મસાલા નથી ખાતા. બસ એને હલાવી અને હવે આપણું આ શાક ચડી ગયું છે એમાં તમારે રેડી દેવાનું છે. અને આ દહીંવાળું શાક ફ્રેન્ડ્સ બહુ જ સરસ લાગે છે. બસ હવે એને ધીરા તાપે 5 મિનિટ થવા દો. એકદમ જોઈને જો કેટલું સરસ શાક લાગે છે અને આ શાક ખાવામાં પણ એટલું સરસ લાગે છે. હવે ધાણા ભભરાઈ અને એને વાડકીમાં કાઢો. હવે ફ્રેન્ડ્સ આપણે ઢોસા ઉતારવાની તૈયારી કરવાની છે. જો શાક સરસ થઈ ગયું, હવે ખીર પણ આપણી રેડી થઈ ગઈ. હવે આપણે ઢોસા બેટર જે તૈયાર કર્યું હતું એમાંથી આવી રીતે નોનસ્ટિક પેનમાં તમારે નાના નાના ઢોસા ઉગાડી દેવાના. જો તમારે એકદમ પાતળા અને ક્રિસ્પી કરવા હોય ને તો તમારે આ વઘાર કે લીલા મરચાં નથી નાખવાના. ફ્રેન્ડ્સ, આ છડિયા વગરના ચોખા આપણે બહુ ખાવા ટેવાયેલા નથી એટલે એનો ટેસ્ટ આપણને એટલો નથી આપણે એક્સેપ્ટ કરતા. એટલે મેં આ વઘાર કર્યો છે કે એનાથી એનો ટેસ્ટ ચેન્જ થઈને બહુ જ સરસ લાગશે. ફ્રેન્ડ્સ, આ ઢોસાના ખીરામાં મેં અડધી ચમચી સોડા નાખ્યો હતો. એ વિડીયો ડિલીટ થઈ ગયો છે તો તમે નાખી દેજો. તો ચલો આપણે થાળી સર્વ કરીએ. તો મેં આ પનીરની જે આપણે ખીર બનાવીએ, શાક અને આ ઢોસા અને એની સાથે પપૈયું. જો તમારે પપૈયું કે ફ્રૂટ ના લેવું હોય તો તમે સલાડ પણ લઈ શકો છો, પણ મને પપૈયું મારા ઘરે હતું સમારેલું એટલે મેં પપૈયું મૂક્યું છે. તો તમે આ રીતે સામા પાચમની થાળી બનાવજો ફ્રેન્ડ્સ. એકદમ હેલ્ધી અને સરસ થાળી છે. અને બીજું કે ખીરમાં જો કદાચ તમારા ઘરમાં પનીર ના હોય ને તો તમારે શું કરવાનું કે આ જે ચોખા તમે પીસ્યા ને પહેલાં 2-3 ચમચી ચોખાને થોડા અધકચરા પીસી અને સાઈડ ઉપર રાખવાના. જ્યારે ખીર બનાવો તો એમાં નાખીને તમે ખીર બનાવી શકશો, પણ એ ખીર તમારે જમતી વખતે જ ખાવ, ફરી નહીં ખવાય. જ્યારે આ ખીર તમે સાંજે પણ ખાઈ શકશો.
એ વિચારીને મેં પનીરની ખીર બનાવી છે. તો તમને જે પણ ગમે ને એ રીતે તમે આ રેસીપી બનાવી શકશો. ફ્રેન્ડ્સ, રેસીપી ઘણી ઇઝી છે ને સરસ છે. જો તમને મારી રેસીપી ગમી હોય ને તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.